ભાવનગરમાં 8 મેના રોજ શહેરના ઇસ્કોન ક્લબની પાછળના ભાગે બોર તળાવના સ્ત્રાવ વિસ્તારમાં એક સોની યુવકની રૂપિયાની લેતી દેતી બાબતે એક સગીર સહિત 4 યુવાનોને છરી અને ધોકાના ઘા ઝીંકી હત્યા કરી નાખવામાં આવી હતી. આ બનાવમાં પોલીસે સગીર સહિત 4ની ધરપકડ કરી સગીરને રાજકોટ ખાતે ઓબ્ઝર્વેશન હોમમાં મોકલી આપી બાકીના આરોપીના રિમાન્ડ મેળવી આગળની તપાસ હાથ ધરી છે. ગઈ તારીખ 8/5ના રોજ બોરતળાવ પોસ્ટે ખાતે ઇપીકો કલમ 302 એટલે કે માનવ હત્યા વગેરે કલમ મુજબનો ગુનો નોંધાયેલો, જે કામે ફરિયાદી શ્રી અજયભાઈ ભડિયાદરા એ પોતાના દીકરા વિનિલ અજયભાઈ ભડિયાદરા ઉંમર 19 ધંધો પોતે વારાહી બુક સ્ટોલની અંદર છૂટક મજૂરી કામ કરતો હતો એમની હત્યા 4 ઈસમોએ કરેલી હોય તેવી પ્રથમથી જ ફરિયાદ નોંધવામાં આવેલી, જેમાં આરોપી નંબર 1 પોતે સગીર વયનો બાળક હોય તથા આરોપી નંબર 2 વિપુલભાઈ ભગાભાઈ બુઝેલિયા, નંબર 3 પ્રવીણભાઈ કનુભાઈ આલગોતર તથા 4 એમનો મિત્ર એવો અજાણ્યો શખ્સ એ રીતની ફરિયાદ નોંધવામાં આવેલી. તપાસ દરમિયાન આ કામેનો સગીર બાળક એમને ધોરણસર એમના વિરુદ્ધમાં પુરાવા મળતા પોલીસે એમને ધોરણસર ડિટેઇન કરી અને મુદ્દોધરોળ નામદાર બાળ અદાલતમાં મોકલી આપેલ, જે આરોપી જે કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર હાલ ચિલ્ડ્રન હોમ રાજકોટ ખાતે છે તથા નંબર 2 વિપુલભાઈ ભગવાનભાઈ બુધેલિયા જે પુખ્ત વયનો હોય જેમને ધોરણસર અટક કરી તથા એમના નામદાર કોર્ટમાં રજૂ કરી એમના દિન 3ના રિમાન્ડ મેળવતા હાલ 14 તારીખ સુધી કલાક 11 વાગ્યા સુધી રિમાન્ડ ઉપર છે. તેમજ આ વિપુલની હકીકતના આધારે જ બાતમી રાહે અન્ય 2 જે ઇસમો જે આરોપીઓ બાકી રહેલા તેમાં પ્રવીણ કનુભાઈ અલગોતર તથા 4થો કાળો ઉર્ફે રોહિત બાબુભાઈ બારૈયા કે જે 14 નાળા ખાતે રહે છે એમને પણ ધોરણસર અટક કરવામાં આવેલા છે.